जय श्री कृष्ण मित्रों, मारा किचन में आप सबनु हार्दिक स्वागत है। आज આપણે બનાવીશું લીલા ચણાનું એકદમ સુપર ટેસ્ટી લીલી ગ્રેવી વાળું શાક। આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આમાં આપણે કોઈ પણ જાતના હળદર કે લાલ મરચું પાવડરનો ઉપયોગ નહીં કરીએ તો પણ આ શાક એટલું ટેસ્ટી બનશે જેટલું આપણે હળદર અને મરચું નાખીને બનાવીએ છીએ। આ શાક ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે, તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક આપજો જેથી કરીને તમારા માટે નવા નવા વિડીયો લાવવાનું અમારું પ્રોત્સાહન બન્યું રહે। તો ચાલો આજની રેસીપી જોઈ લઈએ। રેસીપી જોતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। સૌથી પહેલા આપણે એક પેનમાં આપણે 2 કપ જેટલું પાણી એડ કરીશું। તો એમાં આપણે ચણાને બાફવાના છે। તો અહીંયા આપણે ખુલ્લા પેનમાં જ આપણે બાફીશું જેથી કરીને ચણાનો કલર એકદમ જળવાઈ રહે। તો પાણી આપણું ગરમ થઈ ગયું છે। તો અહીંયા મેં 300 ગ્રામ લીલા ચણા લઈ લીધા છે। આ શાક હું 4 વ્યક્તિઓ માટે બનાવી રહી છું, તો એ રીતે સામગ્રી લીધી છે। તો લીલા ચણાને આ રીતે ખુલ્લા પેનમાં બાફવાના છે। તો એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને ત્યારબાદ એમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું, જેનાથી આપણા લીલા ચણા એકદમ એવો ને એવો કલર જળવાઈ રહેશે। તો આ રીતે ખાંડ જરૂરથી એડ કરવી। તો હવે આપણે ચણાને 4 થી 5 મિનિટ માટે બફાવા દઈશું। તો હવે 4 થી 5 મિનિટ થઈ ગઈ છે, તો તમે ચેક કરી શકો છો સરસ રીતે આપણો ચણો આ રીતે દબાઈ જાય છે, એનો મતલબ આપણા ચણા સરસ રીતે બફાઈ ગયા છે। તો હવે એને આપણે સાઈડમાં રાખી દઈશું। લીલી ગ્રેવી બનાવવા માટે આપણે મિક્સર જારમાં 50 ગ્રામ જેટલા લીલા ધાણા લઈ લઈશું। ત્યારબાદ 50 ગ્રામ લીલું લસણ ઉમેરીશું। અહીંયા આપણે લાલ મરચું પાવડરનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, એટલા માટે આપણે આ બધા મસાલા આગળ પડતા એડ કરવાના છે। તો અહીંયા મેં 50 ગ્રામ લીલું લસણ લઈ લીધું છે, એનો સફેદ ભાગ અને પાંદડાનો ભાગ બંને લઈ લેવાના છે। ત્યારબાદ 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું અને 4 લીલા મરચાં લઈ લીધા છે। તો અહીંયા મેં તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે। હવે ત્યારબાદ 25 ગ્રામ જેટલા સિંગદાણા ઉમેરીશું। તમે અહીંયા સિંગદાણાની જગ્યાએ ખારી સિંગનો ઉપયોગ પણ કરી શકો છો। હવે આમાં એકદમ ઠંડુ પાણી એડ કરીને આપણે આની ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની છે। તો એકદમ ઠંડુ પાણી બરફનું એડ કરવાનું છે જેથી કરીને એનો કલર એકદમ ગ્રીન જ રહે। તો અહીંયા મેં આ રીતે પાણી એડ કરીને સરસ રીતે ફાઇન પેસ્ટ તૈયાર કરી લીધી છે। તો હવે એને આપણે સાઈડમાં રાખી દઈશું અને શાકનો વઘાર કરી લઈશું। તો કડાઈમાં મેં 2 મોટા ચમચા તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે। તો તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી રાઈ જીરું એડ કરી દઈશું। જીરું તતરી જાય ત્યારબાદ તેમાં હિંગ ઉમેરીશું, 2 સૂકા લાલ મરચાં અને ત્યારબાદ આપણે 2 ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું। તમે ચાહો તો ક્રશ કરીને પણ એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો। એ ડુંગળી આપણી જલ્દીથી સંતળાઈ જાય એટલા માટે આપણે એમાં થોડું મીઠું એડ કરી દઈશું જેથી કરીને આપણી ડુંગળી જલ્દીથી ગોલ્ડન કલર આવી જાય। તો આપણે અત્યારે ડુંગળીના માપનું મીઠું એડ કરી દઈશું અને ડુંગળીને સરસ રીતે ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી સાંતળી લઈશું। હવે આપણી ડુંગળીનો સરસ કલર ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો કે એકદમ તેલ છૂટું પડવા લાગ્યું છે। હવે એમાં આપણે તૈયાર કરેલી પેસ્ટ એડ કરી દેવાની છે। તો અહીંયા આપણે બધી જ પેસ્ટ એડ કરી દઈશું। આ પેસ્ટને આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરી દઈશું। હવે આ પેસ્ટ સરસ રીતે ડુંગળીમાં મિક્સ થઈ ગઈ છે। તો હવે આપણે મિક્સર જારમાં થોડું પાણી એડ કરીને આ રીતે ગ્રેવીમાં મિક્સ કરી દઈશું અને આ ડુંગળીવાળી પેસ્ટને આપણે સરસ રીતે તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી સાંતળી લેવાની છે। હવે આપણી ગ્રેવીમાંથી સરસ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે, આ રીતે ઉપર તરવા લાગ્યું છે અને સરસ રીતે આપણી ગ્રેવી પાકી ગઈ છે। તો હવે એમાં આપણે તૈયાર કરેલા બાફેલા ચણા એડ કરવાના છે। તો અહીંયા આપણે મેં ચણાનું પાણી કાઢ્યું નથી, એમનામ જ રહેવા દીધું છે। તો પાણી સહિત જ આપણે એડ કરી દઈશું। અહીંયા આપણે ચણાના બાફવામાં પણ મીઠું એડ કર્યું છે અને ડુંગળીમાં પણ મીઠું એડ કર્યું છે। જો તમને જરૂર લાગે તો તમે મીઠું એડ કરી શકો છો। હવે આ ચણાને સરસ રીતે મિક્સ કરી દીધા છે। તેલ સરસ રીતે છૂટું ના પડવા લાગે ત્યાં સુધી ચણાને આપણે ચડવા દઈશું। સરસ રીતે સબ્જીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે। તો સરસ રીતે આપણી સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે। તો આ શાકને બનતા બિલકુલ વાર નથી લાગતી, માત્ર 3 થી 4 મિનિટમાં સરસ રીતે તેલ છૂટું પડવા લાગ્યું છે।
હવે એમાં આપણે 1 લીંબુનો રસ એડ કરીશું અને 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ બિલકુલ ઓપ્શનલ છે. જો તમને ગોળ પસંદ હોય તો ગોળ પણ એડ કરી શકો છો. ત્યારબાદ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આપણી આ સબ્જી બનીને બિલકુલ તૈયાર થઈ ગઈ છે. તો એમાં આપણે 1 ચમચી ધાણા જીરું પાવડર અને લીલા ધાણા એડ કરી દઈશું. હવે આપણી આ લીલી ગ્રેવીવાળી સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને એકદમ ટેસ્ટી આ ચટાકેદાર લીલા ચણાની લીલી ગ્રેવીવાળું શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને તમે જોઈ શકો છો કે એકદમ ગ્રીન કલર આવ્યો છે. તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક આપજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને લાગી. ધન્યવાદ.